અરવલ્લી જિલ્લાના મોડાસામાં બિલકિસ બાનુના સામૂહિક બળાત્કાર મામલે 11 નરાધમોને 15મી ઓગસ્ટના દિવસે માફી આપી દેવામાં આવી હતી, જેના વિરોધમાં આજે AIMIM મોડાસા અને જિલ્લાના હોદ્દેદારો દ્વારા મખદુમ 4 રસ્તા ખાતે માફી નહીં ફાંસીની સજા આપવાના નારા સાથે પોસ્ટર બતાવી શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન પોલીસ પ્રશાસન દ્વારા તમામ વિરોધ પ્રદર્શનકર્તાઓની ધરપકડ કરવામાં આવી. 15મી ઓગસ્ટ 2022ના રોજ ગુજરાતમાંથી જે બિલકિસ બાનુ સામૂહિક ગેંગરેપ કરનાર 11 નરાધમ આરોપીઓની તેમને માફી આપવામાં આવી, જેને લઈને ઘેરા પ્રત્યાઘાત દેશભરમાં પડી રહ્યા છે. આ કેસમાં કારાવાસની સજા ફરમાવવામાં આવી હતી 11 આરોપીઓને. જે આરોપીઓને 15મી ઓગસ્ટના રોજ માફી આપી દેવામાં આવતા AIMIM મોડાસા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. પરિવારના 7 સભ્યોની 11 નરાધમોએ હત્યા કરી હતી અને 11 નરાધમોએ સગર્ભા બિલકિસ બાનુ ઉપર રેપ કર્યો હતો. આ અંગે મહારાષ્ટ્ર હાઈકોર્ટમાં આરોપીઓએ અપીલ કરી હતી, પરંતુ એને નકારી કાઢતા હાઈકોર્ટે એમને જન્મટીપની સજા સંભળાવી હતી. 15મી ઓગસ્ટ જ્યારે ભારત સ્વતંત્ર થવાનો હતો અને પ્રધાનમંત્રી જ્યારે નારી સન્માનની વાત કરતા વધતા હોય, એ જ વખતે આ 11 આરોપીઓને નરાધમોને માફી આપી એમને કેસ પરત ખેંચી એમને છૂટો દોર આપી દીધો હતો. જ્યારે એક મહિલા સન્માનની વાત કરતા વડાપ્રધાન હોય અને જ્યારે મહિલાઓને ન્યાય સાચો ના મળી શકતો હોય અને સજા જે જન્મદિવસની આપી હતી એ આવી રીતે કેન્સલ થાય, તો એ કેટલા હદે યોગ્ય છે? કઈ રીતે આ નરાધમો આ સભ્ય સમાજમાં સુધારો કરી શકે છે? એ અંગે વિરોધ નોંધાવવા માટે બિલકિસ બાનુ અને તેમના પરિવારવાળાને ન્યાય અપાવવા માટે આજે અમે AIMIM સંગઠન વતી બધા હોદ્દેદારો અને કોર્પોરેટરશ્રીઓ અહીં વિરોધ નોંધાવવા માટે હાજર રહ્યા હતા. ડુંગરવાળા ચોકડી મખદુમ 4 રસ્તા ઉપર વિરોધ નોંધાવતી વખત પોલીસ પ્રશાસન દ્વારા અમને અમારી ધરપકડ કરવામાં આવી હતી. ન્યાય આપો, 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 ન્યાય આપ